हेलो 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 चैंपियन केम छो। चलो जुओ एक्सरसाइज नंबर 5। अबे पांचवा प्रश्न छे ने ए तमारा तीजा प्रश्न चौथा प्रश्न ऊपर डिपेंड छे। त्रीजो ने चौथो चेक करो कयो छे। तो एक छे मात्र इंडक्टर धरावतो परिपथ, एक छे मात्र कैपेसिटर। मात्र इंडक्टर मात्र कैपेसिटर पूर्ण चक्र दरमियान परिपथ में शोषातो चोखो पावर केटलो हशे? तो भाई 7.3 अने 7.4 जे छे ए सवालो छे मात्र इंडक्टर अने मात्र कैपेसिटर धरावता एसी परिपथ, बराबर छे? तो हूँ मात्र इंडक्टर लो, मात्र कैपेसिटर लो आ परिपथ माटे। ओके, आ परिपथ माटे पावर फैक्टर कॉस फाय खबर छे केटलो थाय? कला तफावत पाई बाय 2 थाय बन्ने किस्सा मां, याद छे? ओके, अने एटला माटे आ कॉस पाई बाय 2 थई जाय 0। चलो तो पावर केटलो मळे बन्ने किस्सा मां? एक साथे मळशे वी आर एम एस, आई आर एम एस अने कॉस फाय। ઘણી વખત આરએમએસ ને આરએમએસ ન લખેલું હોય તો વી ઇન્ટુ આઈ લખેલું હોય, વી અને આઈ લખેલું હોય તો આપણે સમજવાનું છે આરએમએસ, રૂટ મીન સ્ક્વેર। ઓકે, કોસ ફાઈ 0, પાવર ગોસ ટુ 0। તમારા જવાબનું કારણ આપો, તમારા જવાબનું કારણ આપો। તો ભાઈ જુઓ, જવાબનું કારણ આપી દઈએ। તમે કયો વોલ્ટેજ લાગુ પડ્યો? સર એસી વોલ્ટેજ, એસી વોલ્ટેજ આવો હોય ખબર છે ને, એક ચક્ર હે ને। તો હું કેપેસિટર લઈ લઉં છું સમજવા માટે। તો આ અડધું ચક્ર છે ને આ દરમિયાન આ કેપેસિટર ચાર્જ થાય પ્લસ માઇનસ, પછીનું અર્ધચક્ર છે ને એ ડિસ્ચાર્જ થાય। ચાર્જ થાય તો પ્રાપ્તિ સ્થાનમાંથી આ પ્રવાહ આવે છે। આ પ્રવાહ ક્યાંથી આવે? પ્રાપ્તિ સ્થાન એટલે એસીમાંથી। ઓકે, અહીંયાથી પ્રવાહ આવે છે અને જ્યારે બીજું અર્ધચક્ર જાય ત્યારે આ ડિસ્ચાર્જ થાય, તો પ્રાપ્તિ સ્થાનને પાછો મળે। તો જે ઉર્જા લીધી હતી એ ઉર્જા બીજા અર્ધચક્ર દરમિયાન પાછી આપી દે, અને એટલા માટે પાવરનો વ્યય 0। કેટલો પાવરનો વ્યય? 0। તો ભાઈ જવાબની સમજૂતી આપો તો લઈ લે ભાઈ, કે ભાઈ માત્ર ઇન્ડક્ટર અને કેપેસિટર ધરાવતા એસી પરિપથમાં, એસી લખવું પડશે, મેં પરિપથ તો ડીસી પણ હોય, એસી પરિપથમાં પ્રાપ્તિ સ્થાન અથવા તો એક અર્ધ ચક્ર, એક અર્ધ ચક્ર દરમિયાન, અર્ધ ચક્ર ખબર પડે ને, એટલે આ અર્ધ ચક્ર, આ અર્ધ ચક્ર એટલે શું? તો અહીં દરમિયાન પ્રવાહ વધશે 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 વધશે, પછી ઘટશે ઘટશે ઘટશે, આ દિશામાં ઘટશે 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 0, પછી દિશા ઉલટાઈ જશે હે ને, આ પરિસ્થિતિ છે। તો એક અર્ધ ચક્ર દરમિયાન પ્રાપ્તિ સ્થાન માંથી મળતી ઉર્જા, મળતી ઉર્જા બીજા અર્ધ ચક્ર દરમિયાન પ્રાપ્તિ સ્થાનને, પ્રાપ્તિ સ્થાનને પાછી મળે છે, પાછી મળે છે, બસ આ થાય। તમારા શબ્દોમાં લખી શકો છો ભાઈ, અથવા તો એક અર્ધ ચક્ર દરમિયાન જે ઉર્જા પ્રાપ્તિ સ્થાનમાંથી મળે બીજા અર્ધ ચક્ર દરમિયાન એ જ ઉર્જા પ્રાપ્તિ સ્થાનને પાછી મળી જાય, એટલે પાવરનો વ્યય 0 કહેવાય છે, બરાબર? સમજૂતી છે, થિયરીમાં પણ આવી ગયું છે મિત્રો, સોરી અમારાથી ચેન્જ થઈ ગયું છે। ઓકે, હું અહીંયા ચેન્જ કરી દઉં છું ભાઈ નીચેથી, સોરી। ઓકે, આ સવાલ હતો, હા કમ્પ્લીટ છે વાત? ચલો વિડીયો પોઝ કરો અને તમે નોંધી શકો છો, આકૃતિ દોરવાની જરૂર નથી, ખાલી સમજૂતી આપેલી છે, રાઈટ છે? યસ સર।